રાપર તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની કાયાપલટ કરવા તપાસ. હાલમાં કોરોના કેર સમગ્ર દેશમાં અને રાજ્યમાં પોઝિટિવ કેસ વધી રહ્યા છે. કચ્છમાં પણ કોરોના વાયરસના દર્દીઓનો ઉછાળો છે, ત્યારે કચ્છમાં આવેલી જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાયાકલ્પ કરવાની યોજના આવરી લેવાઈ છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ સૂચનાના આધારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની તપાસ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ નવી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હાલ લોકોને મળતી આરોગ્ય સુવિધા અને આગામી સમયમાં વધુ સુવિધા કઈ કઈ રીતે ઉપલબ્ધ થશે તે અંગે તમામ આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો પાસેથી માહિતી એકઠી કરવામાં આવી છે. રાપર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પાલે જણાવ્યું કે રાપર તાલુકામાં આરોગ્ય કેન્દ્રમાં વધુમાં વધુ આરોગ્ય સુવિધા ઉપલબ્ધ થાય તે માટે જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવશે સુવિધાઓ, તે અંગે વિવિધ સૂચનો આપવામાં આવી છે અને સૂચનાઓના અનુસંધાને આગામી દિવસોમાં આરોગ્ય વિભાગ દ્વારા COVID-19 વેક્સિન અંગે સ્ટાફ ફોર્સની રચના કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. સર, જે રાપર તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે, જેની જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને જિલ્લા વિકાસ અધિકારીની સૂચનાથી જે તપાસ કરવામાં આવે છે તે બાબતમાં આપનું શું કહેવું છે? રાપર તાલુકાના દરેક PHCમાં કાયાકલ્પ પ્રોગ્રામ અંતર્ગત દરેક PHCમાં જઈને DDOશ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર અને જે તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરના ત્રણેય મળીને કાયાકલ્પ પ્રોગ્રામ અંતર્ગત તપાસ કરવામાં આવે છે. એમાં ખાસ કરીને જે PHCનું રાખરખાવ, સાફ સફાઈ કેવો છે, લોકો જે દર્દીઓ અહીંયા આવે છે એ લોકોને બેઠક વ્યવસ્થા કે છે કે કેમ, લેબોરેટરી સર્વિસ કેવું છે, દવાઓ પૂરતું મળે છે કે કેમ અને સ્વાવડની સુવિધા કેવું છે, એ વિશે બધી વિષય ઉપર તપાસણી કરવામાં આવે છે અને જે કાંઈ ખૂટતી કડવું હોય છે એ સમય મર્યાદામાં પૂરું કરવા માટે સૂચન કરવામાં